કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજે આપણે ધોરણ 4માં વિષય ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર 4 ટીક ટીકમાં ગયા તાસમાં આપણે શીખી ગયા ઘડિયાળમાં સમય જોતા કે ઘડિયાળમાં 3 કાંટા હોય છે, એમાં સૌથી નાનો જે કાંટો છે એ સૌથી નાનો કાંટો એક કલાકનો નિર્દેશ કરે છે. પછી છે તો કે જાડો અને મોટો કાપો, જાડો અને મોટો કાપો એ મિનિટનો નિર્દેશ કરે છે. અને તમારા ઘડિયાળમાં પાતળો અને લાંબો કાંટો એ સેકન્ડનો નિર્દેશ કરે છે. ઘડિયાળમાં સેકન્ડ કાંટો, ઘડિયાળમાં સેકન્ડ કાંટો 2 બાર ઉપરથી ખસીને પછી આવેલા કાંટા ઉપર, ધારો કે જે સેકન્ડ કાંટો છે એ સેકન્ડ કાંટો 12 ઉપરથી ખસે એની પછી આવેલા કાપા ઉપર જાય તો 1 સેકન્ડ થઈ કહેવાય. કેટલી સેકન્ડ થઈ કહેવાય? 1 સેકન્ડ થઈ કહેવાય. અને ઘડિયાળમાં સેકન્ડ કાંટો 12 ઉપરથી ફરીને ફરીથી 12 ઉપર આવે ત્યારે 60 સેકન્ડ થઈ કહેવાય. કે ઘડિયાળમાં જે સેકન્ડ કાંટો છે એ સેકન્ડ કાંટો 12 ઉપરથી ફરીને ફરીથી 12 ઉપર આવે ત્યારે 60 સેકન્ડ થઈ કહેવાય. હવે ઘડિયાળમાં 2 ક્રમિક અંક વચ્ચે 5 કાંટા હોય છે, ધારો કે 3 અને 4ની વચ્ચે, તો કે 1 2 3 4 ચાર નાના કાપા અને 5મો મોટો કાપો નિર્દેશ કરે છે. અને 2 કાપા વચ્ચે 1 મિનિટનો સમય નિર્દેશ કરે છે. હવે ધારો કે કલાકનો કાંટો 2 ઉપર છે અને મિનિટ કાંટો 12 ઉપર છે, તો કેટલા વાગ્યા કહેવાય? કલાકનો કાંટો જે છે એ કલાકનો કાંટો 2 ઉપર છે અને મિનિટ કાંટો 12 ઉપર છે, તો કેટલા વાગ્યા કહેવાય? 2 વાગ્યા કહેવાય. કેટલા વાગ્યા? તો કે 2 વાગ્યાનો સમય નિર્દેશ કરે છે. 60 સેકન્ડ બરાબર 1 મિનિટ, કે સેકન્ડ કાંટો 12 ઉપરથી શરૂ કરી ફરીથી 12 ઉપર આવે ત્યારે 60 સેકન્ડ થઈ કહેવાય. અને 60 સેકન્ડ બરાબર 1 મિનિટ, 60 સેકન્ડ બરાબર 1 મિનિટ, અને 60 મિનિટ બરાબર 1 કલાક. શું કહે છે? 60 મિનિટ બરાબર 1 કલાક. અને આપણે જે સામાન્ય ઘડિયાળનો ઉપયોગ કરીએ છીએ એ ઘડિયાળમાં 1 થી 12 અંકનો નિર્દેશ કરવામાં આવે છે. 1 થી 12 અંકનો નિર્દેશ કરવામાં આવે છે. દિવસના બારથી રાતના 12 વાગ્યા સુધીનો સમયગાળો એ 12 કલાકનો નિર્દેશ કરે છે. કેટલા? 12 કલાકનો નિર્દેશ કરે છે. તો આ પ્રમાણે આપણે કાલે 3 અલગ અલગ મિત્રો ઘડિયાળ દોર્યા હતા 3, અને એમાં પણ 3 અલગ અલગ મિત્રો સમય જોવાનો હતો, જેમાં પિંકી છે એ પિંકીના 3-3 ઘડિયાળનો સમય કેવો છે સાચો બતાડે છે. હવે તમારા ગણિત ગમ્મતનું પાઠ્યપુસ્તક ખોલો મિત્રો, અને તેમાં 37 નંબરનું પેજ ખોલો, કે એમાં છે કે નીચે આપેલા સમયને ઘડિયાળમાં દર્શાવો. તમને અહીંયા 6 અલગ અલગ પ્રકારના ઘડિયાળ આપ્યા છે અને એ 6 અલગ પ્રકારના ઘડિયાળની નીચે તેનો સમય દર્શાવેલો છે. હવે આપણે સમય પ્રમાણે ઘડિયાળમાં શું કરવાનું છે? તો કે કાંટા દોરવાના છે. શું કરીશું? કાંટા દોરવાના છે. તો શરૂઆત કરીએ તો અહીંયા છે પહેલો 3 અને 10, કેટલાનો સમય બતાડે છે? 3 અને 10. એટલે આપણે શું કરીશું? તો કે કલાકનો જે કાંટો છે એ કાંટો 3 આગળ નિર્દેશ કરીશું. તો આ પ્રમાણે કલાકનો કાંટો એ 3 અંક ઉપર નિર્દેશ કરીશું. 3 અને 10 એટલે શું કરીશું? કે જ્યારે મિનિટ કાંટો 12 ઉપર હોય
મિનિટ કાંટો 12 ઉપર હોય તો 3 વાગ્યા કહેવાય. મિનિટ કાંટો ખસીને 1 ઉપર આવે ત્યારે 3 અને 5 વાગ્યા કહેવાય. અને મિનિટ કાંટો ખસીને પછી 2 ઉપર આવે ત્યારે 3 અને 10 વાગ્યા કહેવાય. પછી છે તો કે બીજા નંબરના ઘડિયાળમાં 6 અને 40 કેટલા 6 અને 40 એટલે આપણે શું કરીશું તો કે જે કલાકનો કાંટો છે એ કલાકનો કાંટો સાની ઉપર આવશે તો કે 6 અને 7 અંકની વચ્ચે આવશે. 6 અને 7 અંકની વચ્ચે આવશે. અને પછી 40 મિનિટ 6 કલાક અને 40 મિનિટ એટલે શું કરીશું કે જ્યારે 12 ઉપર હોય ત્યારે 6 વાગ્યા કહેવાય. 12 ઉપરથી મિનિટ કાંટો 1 ઉપર આવે તો 6 અને 5 મિનિટ થઈ કહેવાય. પછી મિનિટ કાંટો 1 ઉપરથી 2 ઉપર આવે તો 6 ને કેટલા વાગ્યા કહેવાય 10 મિનિટ થઈ કહેવાય. કેટલી મિનિટ થઈ કહેવાય 10 મિનિટ થઈ કહેવાય. પછી મિનિટ કાંટો ફરીને 3 ઉપર આવે તો 6 ને 15 મિનિટ થઈ કહેવાય. પછી 4 ઉપર આવે મિનિટ કાંટો ફરીને 4 ઉપર આવે તો 6 ને 20 મિનિટ થઈ કહેવાય. પછી ફરીથી મિનિટ કાંટો 5 ઉપર આવે તો 6 અને 25 મિનિટ થઈ કહેવાય. જ્યારે મિનિટ કાંટો 6 ઉપર આવે તો 6 ને 30 થઈ કહેવાય. હવે પછી મિનિટ કાંટો કયા અંક ઉપર આવશે 6 પરથી તો કે 7 પર. મિનિટ કાંટો 6 ઉપરથી કયા અંક પર આવશે 7 પર તો 7 ઉપર આવે મિનિટ કાંટો 7 ઉપર આવે તો કેટલા વાગ્યા કહેવાય 6 અને 35 મિનિટ. અને જે મિનિટ કાંટો છે એ 8 ઉપર આવે ત્યારે 6 અને 40 વાગ્યા કહેવાય. એ ઘડિયાળમાં 2 અંક વચ્ચે 5 મિનિટનો નિર્દેશ કરે છે. પછી છે 4 અને 45 કેટલા વાગ્યા 4 અને 45 એટલે 4 કલાક અને 45 મિનિટ. શું 4 કલાક અને 45 મિનિટ એટલે કલાકનો કાંટો આપણે 4 અંકની આગળ નિર્દેશ કરીશું. તો શું કરીશું 4 અને 45 તો કે 4 ઉપર કલાકનો કાંટો દોર્યો મિનિટ કાંટો 12 ઉપર હોય તો કેટલા વાગ્યા કહેવાય 4 વાગ્યા કહેવાય. ફરીથી 1 ઉપર આવશે તો 4 અને 5 મિનિટ થઈ કહેવાય. 1 ઉપરથી મિનિટ કાંટો 2 ઉપર આવશે તો 4 અને 10 મિનિટ થઈ કહેવાય. મિનિટ કાંટો ખસીને 3 ઉપર આવે તો 4 અને 15 મિનિટ થઈ કહેવાય. મિનિટ કાંટો ખસીને 4 ઉપર આવે તો 4 અને 20 મિનિટ થઈ કહેવાય. પછી ફરીથી મિનિટ કાંટો ખસીને 5 પર આવે તો કેટલા વાગ્યા કહેવાય 4 અને 25 મિનિટ થઈ કહેવાય. પછી તમે 6 ઉપર આવે મિનિટ કાંટો તો 4 અને 30 થઈ કહેવાય. જ્યારે મિનિટ કાંટો ખસીને 7 પર આવે તો 4 અને 35 મિનિટ થઈ કહેવાય. પછી ખસીને 8 ઉપર આવે મિનિટ કાંટો તો કેટલા વાગ્યા કહેવાય 4 અને 40. અને 9 ઉપર આવે મિનિટ કાંટો ત્યારે 4 અને 45 વાગ્યા કહેવાય. હવે છે 2 અને 20
चौथा नंबर ना घड़ियाळ में शू छे बे अने वीस एटले बे कलाक अने वीस मिनिट। आगळनो जे अंक छे ए अंक कलाकनो निर्देश करे छे एटले के बे अने वीस बे कलाक अने वीस मिनिट एटले कलाकनो कांटो क्या अंक पर निर्देश करीशुं तो के बे अगाड कलाकनो कांटो दोरीशुं। क्या अंक पर कलाकनो कांटो दोरीशुं बे ऊपर। જ્યારે મિનિટ કાંટો 12 ઉપર હોય ત્યારે 2 વાગ્યા કહેવાય। મિનિટ કાંટો 12 ઉપર હોય ત્યારે 2 વાગ્યા કહેવાય। પછી છે મિનિટ કાંટો ખસીને 1 ઉપર આવે। મિનિટ કાંટો ખસીને 1 ઉપર આવે તો 2 અને 5 મિનિટ થઈ કહેવાય। પછી મિનિટ કાંટો ખસીને 2 અને 2 ઉપર આવે એટલે 2 અને 10 મિનિટ થઈ કહેવાય। પછી છે મિનિટ કાંટો। મિનિટ કાંટો 2 અને 3 ઉપર આવે। 2 અને 3 પર આવે તો 2 અને 15 મિનિટ થઈ। અને મિનિટ કાંટો જ્યારે મિનિટ કાંટો ખસીને જ્યારે 4 અંક ઉપર આવે ત્યારે 2 અને 20 મિનિટ થઈ કહેવાય। કે ત્યારે 2 કલાક અને 20 મિનિટ થઈ કહેવાય। પછી છે પાંચમા નંબરનું ઘડિયાળ 3 અને 15 એટલે કે 3 કલાક અને 15 મિનિટ શું નિર્દેશ કરે છે। 3 કલાક અને 15 મિનિટ એટલે કલાકનો કાંટો આપણે 3 અગાડ દોરીશું। 3 અંકની આગળ દોરીશું તો કલાકનો કાંટો કયો આવશે 3 ઉપર। હવે મિનિટ કાંટો 12 ઉપર હોય મિનિટ કાંટો 12 ઉપર હોય તો 12 વાગ્યા કહેવાય। પછી મિનિટ કાંટો ખસીને 1 ઉપર આવે મિનિટ કાંટો ખસીને 1 ઉપર આવે તો 3 અને 5 મિનિટ થઈ કહેવાય। પછી એ મિનિટ કાંટો ખસીને ફરીથી 2 ઉપર આવે ત્યારે 3 અને 10 વાગ્યા 10 મિનિટ થઈ કહેવાય। અને ફરીથી મિનિટ કાંટો ખસીને 3 ઉપર આવે। અહીંયા યાદ રાખજો કે કલાકમાં 3નો નિર્દેશ કરે છે એટલે કલાકનો કાંટો પણ 3 ઉપર હશે અને 15 મિનિટ છે એટલે મિનિટનો કાંટો પણ 3 પર હશે। જ્યારે મિનિટનો કાંટો 3 ઉપર આવે 12 પરથી ખસીને 3 ઉપર આવે અને કલાકનો કાંટો 3 ઉપર હોય ત્યારે 3 કલાક અને 15 મિનિટ થઈ છે તે સમય નિર્દેશ કરે છે। પછી છે 7 અને 35 શું છે 7 કલાક અને 35 મિનિટ એટલે આપણે કલાકનો કાંટો કયા અંક પર લખીશું તો કે કલાકનો કાંટો આપણે 7 અને 8ની વચ્ચે દોરીશું। 7 અને 8ની વચ્ચે દોરીશું જ્યારે કલાકનો કાંટો મિનિટ કાંટો 12 પર હોય ત્યારે 7 વાગ્યા કહેવાય। પછી 12 ઉપરથી મિનિટનો કાંટો ખસીને 1 ઉપર આવે અને કલાકનો કાંટો 7 ઉપર હોય તો 7 અને 5 મિનિટ થઈ કહેવાય। કેટલા 7 અને 5 મિનિટ થઈ કહેવાય। પછી મિનિટ કાંટો ફરીથી ખસીને 2 ઉપર આવે ત્યારે 7 અને 10 મિનિટ થઈ તેવું કહેવાય। પછી ફરીથી ખસીને કલાક મિનિટ કાંટો ફરીથી ખસી 3 પર આવે તો 7 કલાક અને 15 મિનિટ થઈ કહેવાય। ફરીથી ખસીને 7નો કાંટો મિનિટ કાંટો ખસીને 4 ઉપર આવે ત્યારે 7 અને 20 મિનિટ થઈ કહેવાય। અને મિનિટ કાંટો 4 ઉપરથી 5 ઉપર આવે તો 7 અને 25 મિનિટ થઈ કહેવાય। મિનિટ કાંટો 5 ઉપરથી ખસીને 6 ઉપર આવશે તો 7 અને 30 મિનિટ થઈ કહેવાય। અને જ્યારે મિનિટ કાંટો 6 ઉપરથી ખસીને 7 ઉપર આવે ત્યારે 7 અને 35 મિનિટ થઈ કહેવાય એટલે કે 7 કલાક
અને 35 મિનિટ. તો આ હતો આપણે ઘડિયાળમાં અલગ અલગ સમયનો શું કર્યો છે, નિર્દેશ કર્યો છે. હવે તમને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે શું તમને આકાશ દર્શન ગમે છે? જો હા હોય તો હવે તમને રસ પડશે કે તમારા વિસ્તારમાં સૂર્ય કયા સમયે ઉગે છે. આપણો જે વિસ્તાર છે એ વિસ્તારમાં સૂરજ કયા સમયે ઉગે છે? તો કે સવારના 6 વાગે. ક્યારે ઉગે છે? તો કે સવારના 6 વાગીએ. પછી છે સૂર્ય ક્યારે આથમે છે? ક્યારે સૂર્ય આથમે છે? તો કેટલા વાગે? તો કે સાંજે 5:30 વાગે. કેટલા વાગે? સાંજે 5:30 વાગે. જ્યારે સૂર્ય ઉગે, સૂર્ય કઈ દિશામાંથી ઉગે છે? પૂર્વ દિશામાંથી. અને કઈ દિશામાં આથમે છે? આથમે છે તો પશ્ચિમ દિશામાં. સૂર્ય ઉગે ત્યારે શું થાય? તો કે અજવાળું થાય છે. અને સૂર્ય આથમે ત્યારે શું થાય છે? અંધારું, એટલે કે રાત પડે છે. પછીનો પ્રશ્ન છે કે શું દરરોજ સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સરખો હોય છે? તો મિત્ર, આપણે કેટલી ઋતુઓ છે? 3 ઋતુઓ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. એ દરમિયાન તમે શિયાળાની ઋતુ દરમિયાન તમે જોશો તો દિવસ કેવો હોય છે? ટૂંકો. અને રાત કેવી હોય છે? લાંબી હોય છે. શિયાળાના દિવસમાં સાંજના 6 થયા હોય, સાંજના 6 થાય ત્યારે સૂર્ય આથમી જાય છે, એટલે કે અંધારું થવા લાગે છે. અને ઉનાળાની ઋતુમાં, અત્યારે ઉનાળાની ઋતુમાં દિવસ લાંબો અને રાત કેવી હોય છે? ટૂંકી હોય છે. ત્યારે સૂરજ કેવો થાય છે? સાંજ ક્યારે પડે છે? તો કે 7-8 વાગ્યા હોય ત્યાં સુધી તો ઉનાળાની ઋતુમાં અજવાળું હોય છે. એટલે કે શું દરરોજ સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સરખો હોય છે? તો કે ના, દરરોજ સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સરખો હોતો નથી. તો અહીંયા આપણે જવાબ લખીએ કે ના, દરરોજ સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સરખો હોતો નથી. તો આ થઈ આજના તાસમાં, આ થઈ ઘડિયાળમાં સમય નિર્દેશ કરવાનું. તમને 6 ઘડિયાળ આપ્યા છે અને નીચે અલગ અલગ સમય આપણે લખેલો છે. અને એ સમય પ્રમાણે આપણે શું કર્યું છે? તો કે 6 ઘડિયાળમાં એ સમય પ્રમાણે આપણે મિનિટ કાંટો અને કલાકના કાંટાને સમય પ્રમાણે નિર્દેશ કર્યો છે. અને પછી આકાશ દર્શન વિશેની વાત કરી, એમાં સૂર્ય ઉગવાનો સમય અને સૂર્ય આથમવાનો સમય. અને દરરોજ સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સરખો હોતો નથી. હવે આગળના તાસમાં બીજું જોઈશું. હવે છે તમારા પાઠ્યપુસ્તકમાં 38 નંબરના પેજ પર કે નીચેના ચિત્રો પરથી કહો કે મિનિટ કાંટાને ખસતા કેટલો સમય લાગે છે. અહીંયા આપણે શું કરવાનું છે? જે મિનિટ કાંટો છે એ મિનિટ કાંટાને 2 ઘડિયાળ તમને દર્શાવ્યા છે. અને એ 2 ઘડિયાળમાં મિનિટ કાંટાને ખસતા કેટલો સમય લાગે છે તે લખશું, આપણે નિર્દેશ કરવાનું છે. તો પહેલા નંબરનો જે ઘડિયાળ છે એ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો કે 3. કલાક કાંટો કે શાની વચ્ચે છે? તો કે 3 અને 4ની વચ્ચે. તો કે કેટલા વાગ્યા છે અત્યારે? 3 અને કેટલી મિનિટ છે? 35 મિનિટ થઈ છે. કેટલી મિનિટ થઈ છે? 35 મિનિટ. હવે બીજા ઘડિયાળમાં કેટલો સમય છે? તો કે બીજા ઘડિયાળમાં કલાકનો કાંટો 4 પર છે અને જે મિનિટનો કાંટો 7 ઉપર છે એ 7 ઉપરથી ખસીને 10 ઉપર જાય છે. તો મિનિટ 2 ઘડિયાળમાં મિનિટ કાંટા વચ્ચે કેટલો સમય નિર્દેશ કરે છે? તો અહીંયા જોઈશું
કે મિનિટ કાંટો 7 ઉપર છે એ 7 ઉપરથી ખસીને 10 ઉપર બીજા ઘડિયાળમાં દર્શાવે છે એટલે 7 અને 8 ની વચ્ચે 5 મિનિટ થાય 8 અને 9 ની વચ્ચે કેટલી બીજી 5 મિનિટ થાય અને 9 અને 10 ની વચ્ચે બીજી 5 મિનિટ થાય એટલે કે 7 ને 8 ની વચ્ચે 5 મિનિટ 8 અને 9 ની વચ્ચે 5 મિનિટ અને 9 અને 10 ની વચ્ચે 5 મિનિટ તો 5 5 10 5 15 મિનિટ કે ઘડિયાળમાં મિનિટ કાંટો 7 ઉપરથી ખસીને 10 ઉપર જાય છે ત્યારે 15 મિનિટનો સમય દર્શાવે છે કે મિનિટ કાંટો 7 ઉપરથી મિનિટ કાંટો ઘડિયાળમાં 7 અંક ઉપરથી 10 અંક ઉપર જાય છે ત્યારે તેને 15 મિનિટનો સમય દર્શાવે છે તો કેટલા વાગ્યા અહીં લખીશું 15 મિનિટ કેટલી મિનિટ 15 મિનિટ પછી બીજા નંબરનું ઘડિયાળ છે એમાં કલાકનો કાંટો 4 ઉપર છે અને મિનિટ કાંટો 8 ઉપર છે જ્યારે એની બાજુમાં દર્શાવેલા ઘડિયાળમાં કલાકનો કાંટો 4 ઉપર છે અને મિનિટનો કાંટો 8 ઉપરથી ખસીને 12 ઉપર જાય છે 8 ઉપરથી ખસીને કેટલા ઉપર જાય છે 12 ઉપર જાય છે તો કેટલી મિનિટ થઈ કહેવાય 8 અને 9 ની વચ્ચે 5 મિનિટ 9 અને 10 ની વચ્ચે 5 મિનિટ 10 અને 11 ની વચ્ચે 5 મિનિટ અને 11 અને 12 ની વચ્ચે 5 મિનિટ તો કે 5 અને 5 10 10 ને 5 15 15 ને 5 20 કેટલી મિનિટ થઈ 20 મિનિટ એટલે કે ઘડિયાળમાં મિનિટ કાંટો 8 ઉપરથી ખસીને 12 ઉપર જાય છે ત્યારે 20 મિનિટ જેટલું અંતર કાપે છે તો કેટલી મિનિટ થાય 20 મિનિટ પછી ત્રીજા ક્રમમાં જુઓ કે કલાકનો કાંટો 6 ના અંક ઉપર છે કલાકનો જે કાંટો છે એ કલાકનો કાંટો 6 ના અંક ઉપર છે અને મિનિટ કાંટો 1 ઉપર છે જ્યારે એની બાજુમાં રહેલા ઘડિયાળમાં કલાક કાંટો 6 ઉપર છે અને મિનિટ કાંટો 1 ઉપરથી ખસીને 3 ઉપર જાય છે કલાક મિનિટ કાંટો 1 ઉપરથી ખસીને 3 ઉપર જાય છે તો કેટલી મિનિટ કાપી કહેવાય તો કે 1 અને 2 ની વચ્ચેની 5 મિનિટ અને 2 અને 3 ની વચ્ચેની 5 મિનિટ એટલે કે 10 મિનિટ જેટલું અંતર કાપ્યું કહેવાય એટલે મિનિટ કાંટો જ્યારે 6 ઉપરથી ખસીને 3 ના અંક પર જાય છે ત્યારે 10 મિનિટ જેટલું અંતર થાય છે કેટલો સમય નિર્દેશ કરે છે કે મિનિટ કાંટાએ 10 મિનિટ જેટલું આગળ ખસ્યો હશે તમારે પણ તમારી સ્વાધ્યાય પોથીમાં આવા અલગ અલગ ઘડિયાળો આપ્યા છે એ ઘડિયાળોનો નિર્દેશ કરવાનો છે પછી ચોથા નંબરનું ઘડિયાળ છે એ ચોથા નંબરના ઘડિયાળમાં ધ્યાનથી જુઓ કે જ્યારે ચોથા નંબરનું ઘડિયાળ છે એ ચોથા નંબરના ઘડિયાળમાં જે કલાકનો કાંટો છે એ કલાકનો કાંટો 7 પર છે અને મિનિટનો કાંટો કેટલા ઉપર છે 2 ઉપર છે હવે બીજા ઘડિયાળમાં કાંટો 8 ઉપર છે અને મિનિટ કાંટો 9 ઉપર છે ચોથા નંબરનું જે ઘડિયાળ છે એ ચોથા નંબરના ઘડિયાળમાં કલાક કાંટો 7 ઉપર છે અને મિનિટ કાંટો 2 ઉપર છે હવે મિનિટ કાંટો 2 ઉપરથી ખસીને 9 ઉપર પહોંચશે ત્યારે 35 મિનિટ જેટલો સમય લે છે કેટલો સમય લે છે 35 મિનિટ જેટલો સમય લે છે તમારે પણ આ પ્રમાણે અલગ
અલગ ઘડિયાળમાં બે ઘડિયાળો લઈ અને બે ઘડિયાળમાં મિનિટ કાંટાઓ કેટલો સમય નિર્દેશ કરે છે તે વિશે તમારે નોંધ કરવાની છે. તે વિશે તમારે શું કરવાની છે? નોંધ કરવાની છે. હવે આગળના તાસમાં આપણે બીજું શીખીશું.